नमस्कार। आ कार्यक्रम निहाळी रहेला तमाम मुरब्बीओ, माताओ, भाईओ, बहनों ने भूलकाओ, आप सौने जगदीश त्रिवेदीना सहर्ष नमस्कार। मित्रों, दिवाळीना तेहवार निमित्ते राजकोट दूरदर्शन द्वारा प्रस्तुत आ एक विशेष कार्यक्रम अने जेनु शीर्षक छे अंजवाळी अमावस्या। अमास अंजवाळी न होय, तमे जुओ तो अमास कायम अंधारी होय, पण आखा वर्ष दरमियान एक अमास एवी आवे छे, आसो वद अमास के जे अंजवाळी अमास छे, जे दीवड़ाओनी अमास छे, जे प्रकाशनी अमास छे, अने एटले अंजवाळी अमावस्या कार्यक्रम में अने नवा वर्षे ज्यारे हूँ अने तमे प्रथम वक्त मळीए छीए, तो कार्यक्रम की शुरुआत में आपने नवा वर्ष की शुभेच्छा पण आपी दऊं कि मस्त मयूर ने मेघ मुबारक, कोयल ने टंकार मुबारक। मस्त मयूर ने मेघ मुबारक, कोयल ने टंकार मुबारक, सौ ने सौना यार मुबारक, अने तमने मारा साल मुबारक, तमने मारा साल मुबारक। नवा वर्षे खूब खूब शुभेच्छा। पण तमाम ने लागू पड़े ने बधा एकी साथे उजवे एवो सरस त्यौहार छे। पण एक वस्तु कही दू मित्रों के अमीर माणस होय तो एनु दिलय अमीर होय एवुं मानी लेवानी जरूर नथी, अने गरीब माणस होय तो एनु दिलय गरीब होय एवुं मानी लेवानी जरूर नथी। कदाच एनाथी ऊंधू होय, कारण के रूपियावाळाने बंगलामां तमे जाओ ने तो तमे जोजो अत्तरदानी होय, मच्छरदानी होय, हाबूदानी होय, थूंकदानी होय, पानदानी होय, पण खानदानीनुं नक्की नहीं। ये तो हो ते अने नोय होय, पण गरीबनी झूपड़ीए तमे जाजो, भले अतरदानी न होय, मच्छरदानी न होय, भले थूंकदानी न होय, हाबूदानी न होय, पानदानी न होय, पण खानदानी होय एनी हूँ तमने गेरंटी आपूं। पण आ प्रसंग एवो छे, आ त्यौहार एवो छे, आमां हास्य बहु मळे। हमणां धनतेरसना दिवसे मारे बाजूवाळो बैठो बैठो लक्ष्मी पूजा करतो होय। आपणे रिवाज छे के तेरसना दिवसे चांदीना सिक्का होय एनी आपणे पूजा करीए, एने नवड़ावीए, एने पछी चांदलो करीए, चोखा चोड़ीए, कारण के माणस एम माने छे आम करीए ने तो लक्ष्मीजी बहु प्रसन्न थाय। तो बैठो बैठो पूजा करतो तो एना घरे जई चढ़ो, पण बे सिक्का राखेला, चांदीना सिक्का खरा पण बे, एक धोळो ने एक काळो। मैं कीधुं बे केम, मने के आ धोळी लक्ष्मी ने आ काळी लक्ष्मी, बे नंबरनी। बोलो हवे तो माणसो बे नंबरनी नहीं पूजवा माँडा, हाँ पाछला बारणीथी आवे एवी, हाँ चोपड़ामां देखाड़ाय नहीं एवी। एक वक्त लक्ष्मीजी अने पनौतीजी ई बेने विवाद थयो, लक्ष्मी के हूँ तारा करता चढ़ियाती, पनौतीजी के हूँ तारा करता चढ़ियाती, अने बेने विवाद थयो एटले विवादनुं निवारण करवा माटे थई अने नारद मुनिन पासे गया। नारद मुनिए कीधुं के हूँ जो तमने सारा कहूँ लक्ष्मीजी तो पनौतीजी ने खोटू लागी जाए, पनौतीजी ने सारा कहूँ तो लक्ष्मीजी तमने खोटू लागी जाए, पण दरेक विवादनुं निवारण करी शके एवा कोई होय ने। तो ये नारद मुनि, नारद मुनिए कीधुं के एक काम करो, तमे बे अहींथी जाओ, पहला सामे झाड़ देखाय त्यां सुधी, अने त्यांथी पाछा आओ, पछी हूँ निर्णय जाहेर करूँ। लक्ष्मीजी अने पनौतीजी बे आम चालता चालता झाड़ सुधी गया, त्यांथी पाछा वळ्या, अने चालता चालता नारद मुनि पासे आव्या। एटली वारमां ए चतुर अने चालक नारद मुनिए सरस जवाब आपी दीधो, बेमांथी एकैने खोटू न लागे। एणे एटलुं ज कीधुं के पनौतीजी तमे ज्यारे जाओ ने, तमे ज्यारे जाता होय त्यारे रूपाळा लागो छो, अने लक्ष्मीजी ज्यारे तमे आवता होय ने त्यारे रूपाळा लागो छो। कारण के पनौती जाती होय तो रूपाळी लागे, लक्ष्मी आवती होय तो रूपाळी लागे, पण लक्ष्मीजीना त्यौहार पछीनो दिवस काळी चौदस एमय रमूज थाय। हमणा काळी चौदसना दिवसे मारा भाईबंद ભોગીલાલની વહુ જડી, આ જડી નામ એટલે પાડ્યું હતું કે એના બાપાને તરણે તરના મેળામાંથી જડી હતી, તે એ જડી એની હાહુ મરઘાને આમ હુંડલામાં બેહાળીને નીકળી। બોલો, માથે હુંડલો, હુંડલાની અંદર હાહું, મને તો બહુ અચરજ થયું। મેં તરત વહુને પૂછ્યું, મેં કીધું આમ કાં કર્યું, મને કે કાળી ચૌદશ છે ને કકળાટ કાઢું છું, મને કે આનાથી મોટો એકય કકળાટ નથી, આને મૂકી આવું ને ચાર રસ્તાના ચોકમાં તો જ મારા ઘરમાંથી કકળાટ જાહે। બોલું, હે કેવી રમૂજ મળે! દિવાળીના દિવસે અંબાલાલના ઘરે ગયો, અંબાલાલને કીધું, મેં કીધું રાત પડી આવી સરસ દિવાળી છે, આખું ગામ ફટાકડા ફોડે, તારે ફટાકડા નથી ફોડવા, મને કે ફોડું છું ને, તે તરત જ ઘરમાં ગયો, બે મોટા સ્ટીરિયા લાવ્યો, વચ્ચે એક ઠોઠિયા જેવું ટેપ મૂક્યું, એક જૂની કેસેટ કાઢી, આમ કેસેટ ટેપમાં ચડાવી, મેં કીધું આ કેસેટ કાં વગાડ, ફટાકડા ફોડ, મને કે એ જ કરું છું, અને કેસેટ ચડાવીને જ્યાં ચાંપ દાબીને ત્યાં તો આતશબાજી કોકની હતી,
ત્યાંથી ઉતારી આવી લો એના અવાજ શરૂ થયા ભાઈ હો ધૂમ ધડાકા મને કે ભલામણા દર વર્ષે 2000 નું દારૂખાનું પોડવું એના કરતા એક કેસેટ કરી લીધી છે 20 રૂપિયાની કેસેટ 20 વર્ષ હાલશે બોલો હે માણાએ બુદ્ધિના ગાળિયા બહુ કર્યા હો તમે જોજો માણસ છે ને એ કાયમ સામેના માણસને કેમ છેતરવા દિવાળી છે ને આવા દીવડાઓ સરસ પ્રજ્વલિત છે જુઓ તમે હે રંગબેરંગી દીવડાઓ વચ્ચે સરસ મજાની રંગોળી છે પણ આપણને એવું કીધું છે વિદ્વાનોએ કે આ દીવડાઓનો તહેવાર છે બરાબર પણ માત્ર આ ઘીના કે માત્ર તેલના દીવડા નહીં પણ અંતરના દીવડાને પ્રગટાવવાનો કોઈ તહેવાર હોય ને અંતરમાં અંજવાળા કરવાનો તહેવાર હોય ને તો એ દીપાવલીનો તહેવાર છે Yeah.
राधा कहाँ हो राधा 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 मैं आ गया हूँ राजू आ गया हूँ राधा दिवाली आई है हैप्पी दिवाली राधा देखो मैं तुम्हारे लिए क्या लाया हूँ राधा ये देखो फूलझड़ी है जी ये बम्बू है बम्बू जोर से फूटता है जी और ये देखो सुतरी बॉम है राधा तुम्हारे लिए लाया हूँ राधा और देखो राधा ये तुम्हारे लिए क्या लाया हूँ राधा देखो देखो तुम्हारे लिए जमीन चक्री भी लाया हूँ और तुम्हारे लिए मैं क्या लाया हूँ मालूम है फटाके का बिल राधा राधा जल्दी बोलो संगम होगा कि नहीं होगा कि नहीं सबको हैप्पी दिवाली मेरा जमीर काठियावाड़ी है जी और मैंने पिया है भादर का पानी जो दूर से फटाके फोड़ेगा वही सच्चा राजकोटवासी आपड़े कायम छे ने बहु स्थूल अर्थ कर्यो छे दरेक वातनो स्थूल अर्थ मैं तमे बहु कर्यो छे दशानन रावण लियो तमे लंकापति रावण एक वक्त मंदोदरी बैठा था हाथमां दर्पण हतुं आरसी हती अने मंदोदरीनी पाछळ ई रावणना पुत्र मेघनादनी पत्नी सुलोचना એટલે મંદોદરીની પુત્રવધુ એ સાસુને બેઠી બેઠી આમ માથું ઓળી દેતી હતી માથામાં રૂડા તેલ આમ સાસુને નાખી દેતી હતી અને સાસુના હાથમાં આમ દર્પણ હતું એમાં કોઈકે આવીને સમાચાર આપ્યા કે અયોધ્યાપતિ દશરથ નંદન રાજા રામના પત્ની સીતાજીનું દશાનન એટલે કે રાવણ હરણ કરીને આવ્યો છે પણ સીતાજીનું રાવણે હરણ કર્યું છે આ શબ્દ જ્યાં મંદોદરીના કાને પડ્યા ને તો હાથમાં જે દર્પણ હતું ને દર્પણની અંદર મંદોદરી પોતાના ચહેરાનું પ્રતિબિંબ જોતા હતા એ ચહેરાના હેઠામાં રહેલું સિંદૂર એને દર્પણમાંથી ભૂંસાતું લાગ્યું એના હાથની જે બંગડીઓ હતી એ દર્પણની અંદર જાણે કે એ કંગણ એના નંદવાતા હોય એની બંગડી ભાંગીને ભૂકો થતી હોય એવું સતી મંદોદરીને લાગ્યું અને ફડાક કરતા મંદોદરી ઊભા થઈ અને દશાનન રાવણને જઈને એટલું બોલ્યા કે સીતાજીનું તમે હરણ કર્યું કે હા તો કે આજ દિવસ સુધી કદાચ તમે કોઈનું પણ હરણ કર્યું હોય ને તો એની અંદર મને બીક નહોતી લાગતી એની અંદર મને ડર નહોતો લાગતો પણ જ્યારે અયોધ્યા નરેશ દશરથના પુત્ર રાજા રામની જ્યારે પત્ની માં સીતાજીનું તમે હરણ કરીને આવ્યા છો ને ત્યારે મને એમ લાગે છે કે મારા શેઠાનું સિંદૂર ભૂંસાય છે હે મારા કંગણ નંદવાય છે મારું સૌભાગ્ય જાણે કે ભૂંહાતું હોય એવું મને લાગે છે દશાનન તમે આજ બહુ મોટી ભૂલ કરી છે અને ત્યારે એ દસ માથાવાળો રાવણ જેને કહેવાય લંકાપતિ એ હોનાની નગરીનો રાજા ખડખડાટ દાંત કાઢવા માંડ્યો ભાઈ અને ખડખડ દશાનનને દાંત કાઢતો જોઈને મંદોદરીએ કીધું કે હું એમ કહું છું કે તમે તમારું મોત અહીંયા લઈ આવ્યા છો અને હજુ તમે હસો છો અને રાવણ તો વિદ્વાન હતો મેન તમે એનો અર્થ સ્થૂળ કરી નાખ્યો અને ત્યારે રાવણે એમ કીધું હતું કે હું એટલા માટે થઈને હસું છું મંદોદરી કે મારા પત્ની હોવા છતાં સતી હોવા છતાં તમે મને ઓળખી ન શક્યા હું એટલા માટે માં સીતાને અહીં સુધી લઈ આવ્યો છું કે હું જો મારી માને અહીંયા ન લઈ આવું તો મારો બાપ અહીં સુધી ન આવે મારા બાપને મારે અહીંયા લઈ આવ્યો છે ને એટલા માટે થઈને પહેલાં હું મારી માને લઈ આવ્યો છું મિત્રો તહેવાર એટલા માટે થઈને આવે છે કે મકાનને ધોળવાની જરૂર નથી પણ આ અંતરને ધોળવાની જરૂર છે આપણા દિલને આપણા ચિતળાને ધોળવાની જરૂર છે એને એક વખત રંગી નાખું કાળા ડાઘ તો અહીંયા પડ્યા છે રાવણને સળગાવવાની જરૂર નથી રાવણી વૃત્તિને સળગાવવાની જરૂર છે તો એવું જ એક સરસ મજાનું ગીત એના શબ્દો પણ ડૉક્ટર શૈલેષ ટેવાણીએ લખ્યા છે અને ભાઈ અનંત વ્યાસ દ્વારા સુંદર મજાનું સ્વરાંકન કરવામાં આવ્યું છે અને રાજકોટની ઈશ્વરમ સંસ્થાના કલાકારોએ એને સુંદર કંઠ આપ્યો છે અને ગીતના શબ્દો પણ બહુ સરસ છે એક રાવણ બળે છે તારા રાજમાં અને પછી રામ રામ થાય છે સુરાજમાં રામ છે સુરાજમાં એક લંકા ચેતાવી એક પળમાં એક લંકા ચેતાવી એક પળમાં બળ્યા મોહ ક્રોધને એ જ ચરણમાં એક રામ
अरे ओ पुष्पा रो मत पुष्पा, अरे रोने से इस तरह आंखों से फुलझड़ी की तरह आंसू न भाव पुष्पा, मालूम ही है दीपावली का त्यौहार है पुष्पा। अरे पुष्पा, दिल और फटाके में एक ही बात होती है, जलने की बात होती है। पुष्पा रो मत पुष्पा, आज का दिन आज की रात तुमको बहुत शुभकामना पुष्पा, हैप्पी दिवाली हैप्पी न्यू ईयर। अरे भैया, मेरा नाम सुरमा भोपाली ऐसे नहीं है। अरे मेरे लाल, 2 रुपये में सारे फटाके की दुकान खरीदना चाहते हो? अरे भैया, अगर फटाके नहीं दिए तो तुम मेरी सारी दुकान जलाओगे मेरे लाल, ऐसा नहीं करना। और मेरे बच्चों, दीपावली की शुभकामनाएं आप सबको। दिवाळी नो त्यौहार छे, तमे जोजो दरेक माणस होय ई मकान ने रंगे, दीवड़ा प्रगटावे, सरस मजानी रंगोळी पूरे। पण खरा अर्थमां जो तमे जोवा जाओ ने तो कदाच मकान ने न रंगीए ने तो मने ने तमने माफ छे। आ नवा नवा लुगड़ा माणस पहेरे छे, पण खरेखर करवानी जरूर ई छे। संतोए कीधुं छे, विद्वानोए कीधुं छे कि आ दीवड़ा कदाच घीना न प्रगटावीए तो मने ने तमने माफ छे। पण अज्ञान रूपी अंधकार दूर करे એવી એકાદ જ્ઞાનની જ્યોત જો પ્રગટાવી હકી ને। હા, કબીરને મળવા માટે થઈને એક માણસ ગયો કબીરના ઘરે જઈ, આ જ્ઞાનની જ્યોત શબ્દ આવ્યો ને, આ જ્ઞાનની જ્યોત પ્રગટાવવાનો તહેવાર છે દિવાળી। હે, અંતરના અંધારાને દૂર કરીને અંજવાળા પ્રગટાવવાનો તહેવાર છે દિવાળી। કબીરને મળવા માટે થઈને માણસ ગયો કબીરના ઘરે ગયો, ત્યાં જઈને પૂછ્યું કે મારે કબીરને મળવું છે, તો કે કબીર તો એક સ્વજન અમારું ગુજરી ગયું છે, તો એની સ્મશાન યાત્રાની અંદર ગયા છે, તો તમે બેસો, 2-3 કલાકમાં હમણાં આવી જશે। પેલો માણસ જે બહારથી આવ્યો તો એ કે એટલું બધું મારાથી રોકાવાય એવું નથી, તો કે તમારે અત્યારે જ મળવું છે, કે હા મારે અત્યારે જ મળવું છે, તો પછી તમે સ્મશાન જે જગ્યાએ આવ્યું છે ત્યાં જાઓ, ત્યાં તમને કબીર મળી જશે। તો પેલો માણસ 2-3 ડગલા ચાલીને આગળ ગયો અને તરત પાછો આવ્યો, એ કે હું તો કબીરને ઓળખતો નથી, મેં કબીરને જોયા નથી, મેં માત્ર નામ સાંભળ્યું છે, અને જે માણસની સુવાસ જેને હોય ને, એ માણસની સુવાસ દેશ પ્રદેશ સુધી પહોંચી જાય, પછી ભલે એને માણસ ઓળખતા ન હોય, પણ એ સુવાસે સુવાસે માણસ એના નાનકડા ગામડા સુધી હોય ને તોય પહોંચી જાય। મેં કબીરના નામની સુવાસ સાંભળી છે, મેં કબીરને જોયા નથી, હું કબીરને ઓળખતો નથી, હું કેવી રીતે ઓળખીશ? તો કે તમે ત્યાં જજો, જેના કપાળમાં જ્ઞાનની જ્યોત જલતી હોય ને, એ કબીર। પેલો માણસ હાલતો થયો અને 15 મિનિટ થઈ હશે પાછો આવ્યો, પાછો કબીરના ઘરે આવીને પેલી વ્યક્તિને કીધું, એ કે હું સ્મશાનમાં ગયો ખરો, એક બાજુ ચિતા હળગતી હતી અને 200-250 ડાઘુઓ હે એ ચિતાના ફરતે આમ ઊભા હતા, પણ મારા આશ્ચર્યની વચ્ચે એ તમામના કપાળની અંદર જ્ઞાનની જ્યોત હળગતી હતી। હવે મને કેવી રીતે નક્કી કરવું કે આમાં કબીર કોણ? તમામના કપાળમાં કે હા, પણ પછી પેલી વ્યક્તિએ કીધું કે હવે તમે પાછા જાઓ। હવે એ લોકો એ મરદાને બાળી સ્નાન કરી અને ઘર તરફ પાછા આવતા હશે, અને હવે જેના કપાળમાં જ્ઞાનની જ્યોત જલતી હોય એ તમે કબીર સમજી લેજો। પેલો માણસ પાછો ગયો અને ખરેખર ડાગુઓ પેલા મરદાને હળગાવી અને અગ્નિ સંસ્કાર કરી અને નાહી અને પછી ભીના ફાળિયા આમ ખંભે નાખી અને ગામ તરફ આવતા હતા, તો એ 200-250 માણસોની અંદર એક જ માણસ એવો આવેલો આવતો હતો કે હજુ એના કપાળની અંદર જ્ઞાનની જ્યોત જલતી હતી, અને પેલો માણસ તરત જ આમ દંડવત પ્રણામ કરીને પગમાં પડી ગયો કે આપ જ કબીર ને? તો કે હા, હું કબીર। કારણ કે માણસ જ્યારે સ્મશાનની અંદર ઊભો હોય ને ત્યારે તો સ્મશાન વૈરાગ હોય, કારણ કે એ વખતે એને ખબર પડી જાય કે મારે એક દિવસ જવાનું છે, અને એટલા માટે થઈ અને માણસના પેટનો થઈ અને સ્મશાનની અંદર માણસને બળતો જોઈ રહેતો હોય, એ વખતે તો એના કપાળમાં એક જ્ઞાનની જ્યોત હોય, પણ જેવો સ્મશાનની બહાર આવી જાય પછી ધંધાની વાતું, પછી પરિવારની વાતું, પછી પત્નીની વાતું, પછી સંતાનની વાતું, અને પછી એ બુદ્ધિના ગાળિયા જે બહાર મૂકીને સ્મશાનમાં ગયો હોય એ બુદ્ધિના ગાળિયા પાછા પહેરી લે અને
पछी माणसना कपाळमां ज्ञाननी ज्योत नथी रहती। तो आ दीवड़ाओनो त्यौहार, आ दीपावलीनो त्यौहार मित्रों मने ने तमने एम शीखवे छे के अज्ञानना अंधकारने दूर करी अने ज्ञाननी ज्योतने जलावानो त्यौहार छे। अने आ शरीरनी अंदर कोकना प्रत्येनो द्वेष, कोकना प्रत्येनु वैमनस्व, कोकना प्रत्येनो वैरभाव, हे माणस माणस ने मारे छे, ई वैरभाव भूली अने जेने कहेवाय के एवी ज्योत प्रगटावो अने रंगोळिया रंगोनी नहीं पण जे काळा रंग पीड्या छे ने ई काळा रंग ने भूई अने सुंदर मजाना लाल अने पीळा अने गुलाबी रंगोथी आ जीवतरनी रंगोळी अहींया दोरवानो जो कोई त्यौहार होय तो ई दीपावलीनो त्यौहार छे। अने दीवड़ाओनो त्यौहार छे तो एकाद दीवड़ाओनो नृत्य जेने कहेवाय दीप नृत्य, राजकोटनी कंकण संस्थानी बहनों सुंदर मजानुं दीप नृत्य लई अने आपणी समक्ष रजू थाय छे।
રેવાદે ફોડતો નહીં, ઓહો ફોડતો નહીં, ફોડો ને થઈ ગયું ને સુરસુર્યું. ભૈલા લગ્ન પેલા બધા ભાયડા હોય ને સુતળી બોમ જે હોય પૈણા પછી સુરસુરિયા થઈ જાય છે. તને કહેતો તો રહેવા દે જે કહેવાય તે. જેને ભાઈ બૈરાઓ છે ને લગ્ન પહેલાં છે ને લવિંગિયા જેવી હોય, પછી પૈણા પછી બાયું બધી છે ને સુતળી બોમ જેવી થઈ જાય જે કહેવાય તે. ઓહો મારા વાલાઓ, એ તમે છે ને ફટાકડા ફોડો તો આઘા રહીને ફોડજો, નહીં તો દાજી જાશો ને રહી જાશો મારી જેમ વાંઢા. ચક્કી પિસિંગ પિસિંગ પિસિંગ, રોકેટ આકાશ છુઈંગ છુઈંગ છુઈંગ, ગાવાલો મેં જા રહા હું ગુડ બાય હેપી દિવાલી, ગાવાલો મૌસી હૈ ના યે મૌસી, દિવાલી પે બસંતી કે સાથ મુજે ફટાકે ફોડને નહીં દેતી, ઇસલિયે મેં સુસાઇડ કર રહા હું, ઓલ ઓફ યુ ગુડ બાય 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 હેપી દિવાલી. અરે બચ્ચો, દીપાવલી કી શુભકામનાએ. અબ મેરે બચ્ચો, મેં આપકો એક સલાહ દે રહા હું, જબ ફટાકે ફોડો તો જરા દૂરી બનાએ રખો, ક્યુંકે ઉસમે જલને કી સંભાવના હૈ, ઓર કપડે ભી એસે પહેનો કે જલ્દી આગ ન લગે. મેરે બચ્ચો, દિવાળી કે ટાઈમ પે ફટાકે ફોડતે વખત ધ્યાન રખના, દૂરી રખના, ઓર સબકો શુભકામના હૈ, શુભ દીપાવલી. हमको फोड़ सके वो फटाके में दम नहीं, और हमसे फटाके हैं फटाके से हम नहीं. और डीके याद रहे, रॉकेट भी हमारा होगा, वक्त भी हमारा होगा, और अगरबत्ती भी हमारी होगी, और आसमान भी हमारा होगा. याद रहे डीके. और दोस्तों, आपको दिवाली की शुभकामनाएं. नमस्ते મિત્રો, નવા વર્ષની બધાને શુભેચ્છા, નૂતન વર્ષાભિનંદન. આવા સુંદર મજાના વાતાવરણમાં આવો હાસ્યનો પ્રોગ્રામ, મારે હસાવવાનો. મારો કોઈ ટિકિટ શો હોતો નથી, એક ભાઈએ કર્યો તો હજી હપ્તા ભરે છે. ઘણા માણસો કે તમારા પ્રોગ્રામમાં બહુ મજા આવે, મેં તો કામ મને કે બીજા કલાકારોમાં ટિકિટ ન મળે, તમારી બબે મહિના સુધી મળે છે. એક ભાઈ તો આવી સલાહ કરી, રેડિયો ઉપર ગાતા હોય, મેં તો કામ મને કે અહીંયા વાલ બંધ થાય, અહીંયા તમે બંધ થતા નહોતા. એટલે આવી જબરજસ્ત શક્તિ ધરાવતો હું એવો કલાકાર છું કે મહિનામાં ચાર પ્રોગ્રામ નક્કી થાય છે, ત્રણ કેન્સલ થાય છે. ઈશ્વરે એટલી સારી પત્ની આપી છે, બધું ઘરકામ શીખડાવી દીધું. ને મારી બાયડી મને ઘણી વાર કે મને કે તમને બધાય છેતરી જાય, મેં તારી બાએ શરૂઆત કરી છે, પછી કોઈને ચાન્સ મળ્યા નથી. હમણાં મારી સાસુ મને કે 1 લાખની દીકરી દીધી, મેં 50,000માં સોદો કરવો છે. મને કે તમે તમારા સસરા જેવા જ છો. ને મારી બાયડી આખી જિંદગી શંકરની પૂજા કરી, એના વોઠિયો મળી ગયો છો. પણ નવા વર્ષની શુભેચ્છા સાથે બીજી તો મારી હૃદયની શુભેચ્છા એ હોય કે ખૂબ ખૂબ આગળ વધો તમારા ખર્ચે. અને ઘણા માણસો મને કે લંડન જાઓ, મેં તો કોના ખર્ચે, મને કહે એ કયો. એટલે આશ્વાસનને મારી જિંદગી વહી ગઈ છે. પણ નવા વર્ષની શુભેચ્છા, નવા વર્ષે બીજી તો બીજી હું શુભેચ્છા, કુદરત રૂઠો છે એટલે એમ કહું, તમને સુંદર મજાનું નળમાં પાણી આવે. અને હું હમણાં એક ઠેકાણે પ્રોગ્રામમાં ગયો તો એક ભાઈ મને ધબો માર્યો પાછળથી, મને કહે કિરીટ વ્યાસનો બાબો, મેં તો કિરીટ વ્યાસ જ છું. મને કહે હજી આ ધંધો કરે છે. એટલે તમારા બધાની શુભેચ્છાથી તમને હસાવવા આવ્યો છું. હાસ્ય ગમે ત્યાં મળતું હોય છે, ગમે એ જગ્યાએ. હમણાં અમે કલાકારો બસ સ્ટેન્ડે ગયા હતા ને મેં કંડક્ટરની મસ્કરી, મેં ખટારો ક્યારે ઉપાડો છો, મને કે કચરો ભરે એટલે તરત જ. એટલે મેં કીધું માણા ગમે એ જાતનું મળે છે. લાઈફ ઇઝ લાઈક અ પઝલ, જિંદગી એક કોયડો છે. લોકોના પ્રશ્નો બહુ વિચિત્ર હોય છે.
एक भाई मन के किरीट भाई जगत में सुखी में सुखी पुरुष कौन? मैं तो पृथ्वी बनी पेलो पुरुष हो तो आदम अने पेली स्त्री थी ईव। मैं तो आदम होती सुखी है तो मैं तो कहाँ मैं तो इन्हें सासू नती એટલે એમાંય ઘણા તરી જાય છે ને એમાં ઘણા મરી જાય છે યાર, કે જિંદગીમાં હાસ્ય દરેક જગ્યાએ બનતું હોય છે પણ એને મેળવવા માટે પ્રયત્ન કરવાના હોય છે અને દરેક હાસ્ય કલાકારની પત્ની વગવતો હોય છે। હું જેટલી જોક્સ કરું છું એ મારી છે એવો મારો પહેલાં તો કોઈ દાવો નથી। જોક્સનો ધંધો ફ્રી સાઇઝ બુસ્કોટ જેવો થઈ ગયો છે, ગમે ગમે પહેરી લે એ નક્કી થઈ ગયું। ઘણા માણસો સરકસ જોવા જઈને જોજો થાકી જાય, આપણે કે કાં થાકી ગયો હવે તું ક્યાં ખેલ કરતો હતો, પણ એનું એક સાયકોલોજિકલ રીઝન હોય। સર્કસ શરૂ થાય ને પોતે શરૂ થાય, ઓલી છોકરી ઝૂલાના ખેલમાં આમ આમ જતી પોતે આમ આમ જતો, હું ક્યાં મેંડો છો, છોકરી હમણાં તંબુમાં વહી જશે તું ઈ નહીં છો, અને મોટરસાયકલ ભરે ડર પોતે આમ આમ થતો હોય। હવે એક ખેલ આવે છે કે આમ છોકરીને પાટિયા સાથે બાંધીને એક જણ આમ છરી મારે ફેંક છરી બાજુમાં ખૂંચી જાય, મારી બાજુમાં એક ભાઈ કે જરા કાટું રહી જાય છે, મેં તેને રાખી દેવાની છે એને મારી નથી નાખવાની। નબળા જ વિચાર કરેલો, નેગેટિવ જ, બહેનોમાં બહુ ટેવ હોય, એક દી ધણી અડધી કલાક મોડા નક્કી તમારા ભાઈકો કટાય રે ભટકાણા હશે તમારા પછીની ચાન્સે ક્યાં રહ્યા છે। જિંદગીમાં દરેક જગ્યાએ દરેક માનવી દરેક પ્રકૃતિમાં મને મળતો છે। એક ભાઈ મને આવો પ્રશ્ન, મને કહે કિરીટભાઈ ભગવાને કાન હું મને આવે કાન નકામો માલ બગાડ્યો છે, મને કહે સીધા હોલ રાખ્યા તો મેં તો ભગવાનને ખબર હતી આ કોડાને ચશ્મા આવવાના છે, આ દાંડલીઓ ક્યાં ભરાવશે, માણાની પ્રકૃતિ જ વિચિત્ર। હવે તો ઘરની બહાર બેઠો જ ઘણા કે કા પ્રોગ્રામ બંધ, હવે અમથો બેઠો છું ભાઈ, એટલે અમથો મારા ઘર પાસે બેઠો એ તને નડું છે। હું એક દી મારા ઘરે બેઠો તો મારા ઘરમાં કૂતરો ઘરી ગયો, તરત જ બહાર મેં કૂતરાને કીધું કાં જા ને, એ તો અંદર કાંઈ હોય તો અમે શું કામ બહાર બેઠા હોય, અમે ઘરના દુખિયા છીએ। કે જહાં મેં કોન હૈ એસા કે જિસકો ગમ નહીં મિલતે, અરે મિલતે હૈ તો જ્યાદા કિસી કો કમ નહીં મિલતે, કે બાગ બાકી શરારતને ચમન કો ખાક કા ડાલા, અગર અપને નહીં મિલતે તો હમકો ગમ નહીં મિલતે। નજીકનો માણસ વાહ બે વાહ, આટલો આશ્વાસન આપો છો ને એટલે જ હું જીવી જાઉં છું, નકર આ મોંઘવારી મન તોડી નાખો છે। હમણાં મારા વાઈફ કે ટીવીમાં જેટલી જાહેરાત આવે છે ને એ આપણે લેવી છે, કે લીધી લ્યો પ્રોવિડન્ટ ફંડ બધું ખલાસ થઈ ગયું લ્યો આમને, એટલે જિંદગીમાં જેટલું તમે જુઓ છો હોતું નથી ને। એક ભાઈ મેં તો કીધું જહાં મેં કોન હૈ એસા કે જિસકો ગમ નહીં મિલતે, એ ભાઈ એસટીએ લોહી જાણ પીડાતા, એટલે તમે આલો ઘેર મૂકી જાઓ અને કે અહીંયાથી તો આવી લાવો છો, ઘરના દુખિયા હોય છે અને કોમેડી દરેક જગ્યાએ બનતી હોય છે। તો બેન તમને ક્યાંક જોયા છે, જોયા જોઈ ને પેલી વાર તું જ મને જોવાયો હતો, આ પુરુષની પ્રકૃતિ છે। અને આપણે એમ કહીએ ને છોકરી એકદમ દેખાવડી હોય બ્યુટીફુલ હોય, છોકરો નબળો હોય તો કાગડો દહીં થ્રુ લઈ ગયો, પણ આનાથી ઊંધું હોય તો વાંદરી સફરજન લઈ ગઈ છે, આ તો બે પક્ષે બનવાનું છે યાર, એ તો જિંદગીનો એક નિયમ છે યાર, કે તમે જેટલું જુઓ છો। અમારા રાજકોટમાં એક સાહેબ છે ટીચર છે, એની સાયકલમાંથી કોઈ ગવા કાઢી, મેં સાહેબ હું થયું મન કે મહાશાળાના મહામેદાનમાંથી મારી દ્રિચક્રીના અગ્લ ચક્રમાંથી આ પ્રાણવાયુ કાઢવાની દુષ્ટતા કોણે કરી, તો એક જણો હવા ભરીને વહી ગયો, આટલી બધી લાંબી વાત, કે જિંદગીમાં લાંબી વાત કોઈને પસંદ નથી હો। અને એક તમે જોજો હાર્ટ એટેક એટલે જ બહેનોને ઓછો થાય છે, બહેનો ગમે ત્યાં રડવા માંડેલી, ઘણા બહેનો બસ સ્ટેન્ડમાં રોતા જાય, કાલ તમારા ભાઈ મને ફેરવીને ભડાકો મારી લીધો, મારી લેન ચાર દી પેલા દાળ ખવરાવી ફ્રીજ માંથી કાઢી, અનલો પાડો તેલ પી એમ પી ગયો, સ્ત્રી રડે ને એટલે હળવા થઈ જાય, પુરુષ ને અહમ નડે ભાયડા કોઈ રોપા છે, પછી બજારમાં વધ ઘટ થાય ને સિગરેટ ઉપર ગલગોટી વળી જાય, ખુરશી ઉપર જ સિગરેટ બળતી અને પોતે ઠરી ગયો હોય। માણા 50% આશ્વાસમાં ગણન પૂછી કાં કેમ છો, અરે જલસા જ, એલા સેના જલસા જ, વ્યાજ ના હપ્તા કર્યા છે, કોઈ નબળે ન પડે લે માણા। હમણાં અમે એક પ્રોગ્રામમાં ગયા હતા, બધા કલાકારો ડોનેશન લેવા ગયા હતા, એક ભાઈ 11001 નો ચેક મેં સહી તો કરો, મને કે ગુપ્તદાન, તો ગુપ્તદાન નો દીકરો થામા આ બેંક વાળા ન હલાવે અમે હલાવી લઈ, મેં કીધું। એટલે માણા ગમે એ રીતે ગાળિયા નાખતા હોય છે, મેં તો ઘણી પ્રકૃતિના માણસો જોયા છે, ગમે આ તમને ભેગા થાય ને તો એવો દાવો કરે કે જિંદગીમાં બધું ઈ જ છે, અને માણસની પ્રકૃતિ જ
અમે તો એક પ્રોગ્રામમાં હાર્મોનિયમ ગોઠવ્યું ને તોય ઘણા પૂછવા, પ્રોગ્રામ છે ના ના હાર્મોનિયમ વેચવા કાઢ્યું છે, તને દેખાતું નથી? માણસ જોવે ને એ જ પૂછે. અને સમજદારી છે ને મુખ્ય છે કે જબ જબ મું ખોલો તબ મીઠી બોલી બોલો. તમે જિંદગીમાં કડવું નહીં બોલો ને તમારો કોઈ દુશ્મન નહીં, લખી લેજો. બાકી તમારા ઘરે કોઈ જમવા આવ્યું ને થાળીમાં શ્રીખંડ નાખીને કહેજો, લ્યો 80 રૂપિયા કિલો તારા બાપુજીને ઘરે ખાધો છે, બોલો થાળી ઉપરથી ઊભો થઈ જાય તું ને તારા બાપુજી ખાજો. તમે તો સુંદર લાફ્ટર આપો છો. નકર એક પ્રોગ્રામમાં એક ભાઈ આંખું વીંચીને બેઠા, તમે તો કેમ મજા નથી આવતી કે અમને ખબર છે તો કઈ થોડું ખોટું બોલવાનો છો. એટલે હવે એની પ્રકૃતિને કેવી રીતે પહોંચું? અને મને તો આવા જ માણસો મળ્યા છે. આશ્વાસનમાં ધરવી દે તમને, કાંઈ વાંધો નહીં. એ કે બસ લંડનનું નક્કી થાય છે, મેં છેલ્લા 8 વર્ષથી થાય, મને કે લંડનનું આમ નક્કી થાય છે પણ નકશામાં લંડન ગોતું જ કીધું ને, નકશામાં મળે ને તેથી મને મળજે યાર. હમણાં અમે દુબઈ પ્રોગ્રામ ગયા ગયા હતા, તમારા કલાકાર છે, નામ એ આપી દઉં, લ્યો ઘરનો ડાયરો ડાયાભાઈ, તો એર હોસ્ટેસ એનાઉન્સ કર્યો, પટ્ટો બાંધી લ્યો, ડાયાભાઈ કે મેં લેંગો પહેર્યો છે. પટ્ટો આ ચેરમાં હોય ને બાંધવાનો જ, પાછું ત્યાંથી અટકતો હોય તો વાંધો નહીં, મને કે એર હોસ્ટેસ મને ઓળખે છે, મેં તો કહ્યું મને કે મારી એમ હોય છે, મેદોનો ધંધો છે, એ ગેસ્ટ હાઉસ સુધી મૂકવા નહીં આવે. પછી સમજી ગયા, પેલા ઢોલકની બે બાજુ કે સ્ત્રીનો ફોટો રાખતા, મેં તો આ મને કે આ બાજુ મારી સાસુ, આ બાજુ મારી બાયડી, મેં તો અહીંયા ઢોલક ઉપર મને કે ઘરે બહુ હાલતું નથી, અહીંયા ખીચ કાઢું જ કહેતો. રોષ વ્યક્ત કરતા હતા. અને કોમેડી જિંદગીમાં જેટલી ટ્રેઝડી જુઓ છો એ જ કોમેડીના રૂપમાં પરિવર્તન પામે. હમણાં એક રોડ વચ્ચે એક ભાઈલા આવેલા જતા હતા, નીચે પડ્યા, મેં તો સારું થયો સામે જ હાર્ડવેરની દુકાન જવું, અને એ જ હું હાર્ડવેર જોઉં, મને મારી દુકાન ફેરો કર. એ જિંદગીમાં હાસ્ય દરેક જગ્યાએ બનતું હોય છે. હમણાં મારા ઘરે એક જણો 4 વાગે વળ્યો બેસતો, મને કે 8 ને પતાવ્યા, 9મો તમારો વારો છે, જાણે કેમ પતાવવા આવ્યો હોય. ને પાછા આપણે આમ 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 જોતા જોતા પ્રસાદી આમ જોતા, એ કે આ વખતે વાંકડિયા કાજુ નથી, આ વખતે વાંકડીઓ હું છું. પછી કંટાળ્યો છેલ્લે, દાડિયા ને ભૂતળો રાખ્યા જે હોય આવીને લઈ જાય. કેટલા ખર્ચા કરવા આમના. અને એટલા મારી સામે તો એટલા બધા નાના નાના બાળકો છે ને, તો પગ વચ્ચે તે ગરકીને કોણ પગે લાગે છે જ ખબર ન પડે યાર. 4 વાગે ને 3 વાગે ને ફટાકડા ફોડીને માણા, આ એક પ્રકૃતિ થઈ ગઈ છે માણાને પગે લાગવું જોઈએ. કોણ કોને પગે લાગે એ પાછું નિશ્ચિત રૂપ નથી આવતું. પણ દરેક વર્ષે આપણા એક આ પવિત્ર પર્વ છે એની જાળવણી આપણે સંસ્કૃતિથી કરીને, એ જ પર્વ છે. દિવાળે એટલે આપણા દી નથી વાળી નાખતા, પણ આપણા દીના દુઃખના દિવસો વાળી નાખે છે, એ જ દિવાળે. નકર રાજકોટમાં એક ભાઈ મીંડા અમારે બેડી નાખે, એક બાબાને મારો, મેં હું કામ બાબાને મારો છો, મને કે કાલેનું રિઝલ્ટ છે, કાલે જે છે ને આજે મારો, કાલ હું બહાર ગામ જાઉં છું, ખબર હોય ના પાસ જ હોય, કારણ કે બાપુજી વંડી ટપી નીકળ્યા હોય, દીકરા કોઈ ફૂલી પાસ હોય નહીં, એ સમયની પ્રકૃતિ છે ને યાર. અને હમણાં અમારા રાજકોટમાં એક ભાઈ છે, બોલે ને તો અટકી જાય, આપણી કે કાં કેમ છો, મજા બીજેથી બોલે, ઘણી વાર 15 થી પછી બોલ્યા દાખલા છે. સ્ટેશન ઉપર બેઠા થઈ ગયા કે ભાઈ બોમ્બે જવાનું મેલ કરવું પડે, મેલ વહી ગયો તો મને કે મને જેટલા જેટલા પૂછ્યું છે આ બધા હલવાયેલા પડ્યા, મને કે તું એની બાજુમાં બેસી જા. એ ભાઈને પત્ની કે શાક સુધરાને છરી લેવા જાવ, છરી વાળાની દુકાન કે તમારી પાસે છરી છે, ઓલો કે એવડી મોટી નથી, ઓલા થયો સાઈઝ બોલે છે. એ ભાઈ મોટા બુક સેલર છે, એની દુકાને એક નાનકડો બાબો કે, બાબો કે તમારી પાસે 5મા ધોરણનો અંગણિત છે, એટલે કે છે, બાબો કે કેટલા પૈસા, તો 5 રૂપિયા, ને 45 પૈસા, બાબો કે આમ કેમ કરો છો, મારા ભાઈને તો 5 જ રૂપિયાનું આપ્યું હતું, એ કે હું 45 બોલું એ પેલા લઈને આવ્યો ગયો તો 45 બોલવાનો ચાન્સ ન હોય, પણ એનું 45 3 અઠવાડિયાનું થાય. તે એક દી અમારા પ્રોગ્રામમાં મને કે મારે એક ગીત ગાવું છે, મેં 2 મહિનાને 1 રજા લઈ લે, મને કે પ્લીઝ નવી શક્તિ ને તક આપ, એને તક આપી ગવાય ના ગીત ગવાય, જો હું ગમે તુજે સાંજ સવેરે ફિર ભી કભી અબ નામ કો તેરે આવાજ મેં દૂંગા
आवाज मैं न दूंगा, चाहूंगा मैं तुझे सांझ सवेरे, ये वागावा चाहूंगा मैं तुझे सांझ, बाकी काले गाजे तने कवाली गावा बेरे पाड़ोसी अमेरिका वही होगी हो। માણસ નું પરફેક્શન, ભગવાન કોઈને પરફેક્ટ બનાવતો જ નથી, દરેકમાં કઈક ખૂબી હોય છે અને દરેકમાં કઈક ખામી હોય છે. ઈશ્વર જો ભગવાન બધાને પરફેક્ટ બનાવે તો આપણે કઈ મારા બનાવેલા હવે મને બનાવે છે. પણ હમણાં કૂતરાના શરીર પર એક બગા કરીને જંતુ થાય, કૂતરાની રૂવાટીમાં જ રહી લેવા, એવી બે બગા કુરબાની પિક્ચર જોવા ગઈ. એક બગા બહાર નીકળી બીજી બગાને કે એ ચાલીને જવું છે કે કૂતરો કરી લેવો છે. માણાની જેમ જ વાત કરતા છે. બે કીડી ચાલી જાય સામેથી હાથી આવતો જ બોલો, એક કીડી બીજી કીડી કહેલો આવે જ મારો જ, બીજી કહેવાય જવા દે ને એકલો લાગે છે. માણસની જેમ જ પ્રકૃતિ છે. અને અમારા રાજકોટમાં કાકો છે ભારે ભૂંડો, લ્યો કોકને હેરાન કરી તો જ મજા આવે. લ્યો એક રિક્ષા જાતે કાકા કહે ઉભી રે સ્ટેશન જવું છે, રિક્ષાડો ઘા તો જા. એટલે વન વે માટો મરાયો. અમારા કાકાને એક દી હોસ્પિટલમાં દાખલ કર્યા ને પલંગ ઉપર લખ્યું ઓન મિલ્ક, કાકા દૂધ પીતા હતા ટોપી ગળી ગયા. ડોક્ટર કે શું તું દૂધ પીતો તમ તો ટોપી ગળી ગઈ. ડોક્ટર કે શું તું દૂધ પીતો તમ તો ટોપી ગળી ગઈ. ડોક્ટરે કાકાને બે ત્રણ ટેબ્લેટ્સ આપીને કાકાને વોમિટ થઈને ટોપી બહાર. બાજુના બીજા કાકા એ કે તમારા ભાઈનો આપો. ડોક્ટર કે ટોપી ગળી ગઈ ત્રણ ટીકડી આપી છ બીજી આપો કા, કે મારો ધોતીઓ જડતો નથી. ઓલાંથી ધોતી અગર કાવી ગયો લાગે. કાકો ભારે અપલખણો, કોકને હેરાન કરે જ મજા આવે. તમે અમદાવાદ જઈએ બે જાતના પ્લેટફોર્મ છે. અમદાવાદમાં જાઓ ને ત્યારે આમ સૌરાષ્ટ્ર સાઈડનું જુદું છે અને ગુજરાત સાઈડનું જુદું છે. ત્યાં વચ્ચે એક ભાઈ હમણાં પેટ્રોલ પંપ નાખ્યો, બધા માણસો એ પેટ્રોલ પંપ પડે ને જ પૂછે, હે ભાઈ જામનગર જવાની બસ? ઓલો કે 7:30 વાગે લીમડી, પછી કે નહીં 8:30 વાગે સુરેન્દ્રનગર જાય ને, પછી કે નહીં 12:30 લક્ઝરી જાય, તમારે કઈ બસમાં જાવ? તો આપણે વોગદી જવું હોય તો કામ લાગે. આ કાર્યક્રમના અંતમાં કાર્યક્રમને પૂરો કરતી વખતે નવા વર્ષે જ્યારે હું તમે ભેગા મળ્યા હોય તો જગદીશ ત્રિવેદી તરફથી આ અંજવાળી અમાવસ્યા કાર્યક્રમ નિહાળતા તમામ મુરબ્બીઓ, માતાઓ, ભાઈઓ, બહેનો અને ભૂલકાઓને એક નવા વર્ષની શુભેચ્છા તમને મારા અંતરની શુભેચ્છા તમને આપી દઉં. ભગવાન બુદ્ધ એમના શિષ્યોને એક વાત કાયમ કરતા, આ ભગવાન બુદ્ધ એમના શિષ્યોને વાત કરતા શું કહેતા ભગવાન તથાગત? તો કે ચાર ચોર ચોરી કરવા માટે થઈ અને એક મકાનની નજીક પહોંચ્યા, તો એમાં જે અનુભવી ચોર હતો, જે સિનિયર ચોર હતો, આ બધાનો જે મોવડી હતો, જે કેપ્ટન હતો, એને ઓલા ત્રણેયને કીધું ઊભા રહી જાઓ. કેમ? તો કે આ મકાનમાં ચોરી નહીં થઈ શકે. પેલા ત્રણેય ચોરે પૂછ્યું શું કામ નહીં થાય? તો કે એના એ ત્રણ કારણ છે. આ મકાનમાં એટલા માટે ચોરી નહીં થઈ શકે કારણ કે ત્રણ કારણ છે. એક, કે એની અંદર પ્રકાશ છે. બીજું કારણ એ કે માણસોની અવર જવર હજુ ચાલુ છે. અને ત્રીજું કારણ એ કે આ મકાનનો માલિક ગરધણી હજુ જાગે છે. અને આમ કહી અને ભગવાન બુદ્ધ એમના શિષ્યોને એક વાત સમજાવતા કે આ શરીરરૂપી મકાનની અંદર પ્રજ્ઞાનો પ્રકાશ હોય, સદવિચારોની અવર જવર ચાલુ હોય અને આત્મરામ રૂપી માઇલો જેનો જાગ્રત હોય, એવા કોઈ શરીરરૂપી મકાનની અંદર કામ, ક્રોધ, લોભ, મોહ, માયા આવા કોઈ ચોર ચોરી નથી કરી શકતા. અને એટલા માટે આ નવા વર્ષે જ્યારે રાજકોટ દૂરદર્શન દ્વારા પ્રસ્તુત અંજવાળી અમાવસ્યા કાર્યક્રમમાં મિત્રો હું ને તમે મળ્યા છીએ ત્યારે છેલ્લી શુભેચ્છા એટલી જ આપીશ કે આ સમગ્ર વર્ષ દરમિયાન તમારા શરીરરૂપી મકાનની અંદર પ્રજ્ઞાનો પ્રકાશ રહે, સદવિચારોની અવર જવર ચાલુ રહે અને તમારા આત્મરામ રૂપી તમારો માઇલો સમગ્ર વર્ષ દરમિયાન જાગ્રત રહે એવી પરમાત્માને પ્રાર્થના સાથે છેલ્લી ચાર લીટીની મારી શુભેચ્છા કે દિલ મિલે કિસી કો ઓર કિસી કો દિલદાર મિલે, દિલ મિલે કિસી કો ઓર કિસી કો દિલદાર મિલે, ફૂલ મિલે કિસી કો ફૂલો કા હાર મિલે, યારી મિલે કિસી કો ઓર કિસી કો યાર મિલે, લેકિન યે પ્રોગ્રામ દેખને વાલે સભી કો હર વક્ત સારે જહાં કા પ્યાર મિલે, સારે જહાં કા પ્યાર મિલે, સારે જહાં કા પ્યાર મિલે. નમસ્કાર.